એક નામ મુજને સાંભળ્યું શ્રી ગૌરી પુત્ર ગણેશ, પાર્વતીના અંગથી ઉપજ્યા તાત તણો ઉપદેશ. માતાજીની પાર્વતીને પિતા શંકર દેવ, નવખંડમાં જેની સ્થાપના કરે જુગભૂતળ સેવ. સિંદૂરે શણગાર સજ્યાને કંઠે પુષ્પના હાર, આ યુદ્ધ ફરસી કર ધરીને હણ્યા અસુર અપાર. પહેલા કરમાં જળ કમંડળ, બીજે મોદિક આહાર, ત્રીજા કરમાં ફરસી સોહે ચોથે રે જપમાળ. ચાલો સહિયરો દેરે જઈએ પૂજીએ ગણપતિ રાય, મોટા લીજે મોદિક લાડુ લાગીએ શંભુ સુતને પાય. એવા દેવ સાચા મુનિવાચા પૂરે મનની આસ, બેવ કર જોડી કહે જન વૈષ્ણવ દાસ તણો છે દાસ. ઓખા હરણ કડવું પહેલું, આદ્યાશક્તિમાં અંબા પ્રગટ્યા જ્યાં પવન નહીં પાણી. સુરી નર મુનિજન સર્વ કળાણા તો કોણે ન કળાણી. તારું વર્ણન કઈ ભેરે કરીએ જો મુખ રસના એક, સહસ્ત્ર ફેણા શેષ નાગને માં તોય ન પામ્યા શેષ. જુજલા રૂપ ધરે જગદંબા રહી નવખંડે વ્યાપી, મહા મોટા જડ મૂઢ હતામાં તેમની દુર્મત કાપી. ભક્તિ ભાવ કરી ચરણે લાગુ માં આદ્યાશક્તિ જાણે, અમને સહાય કરવા તું સમરથ નગર કોટની રાણી. તું તારા ત્રિપુરાને તોતડા નિર્મળ કેસે રંગે રાતે, બીજી સોપાસી મુખે કહીએ રચના બહુ બની ભાતે. હસાવતી ને બંગલા મુખી અંબિકા તું માય, ભીડ પડે તમને સંભાળું કરજો અમારી સહાય. માં સેવક જન તારી વિનતી કરે ઉગાડજો અંબે માય. બ્રહ્મા આવી પાઠ કરે વિષ્ણુ વાસળી વાય, શિવજી આવી ડાક વગાડે નારદજી ગુણ ગાય. અબીલ ગુલાલ તણા હોય ઓચ્છવ મૃદંગના ઝણકાર, સિંહાસન બેઠી જગદંબા અમૃત દ્રષ્ટિએ જ્યોતિ. સોળે શણગાર તે સજ્યા માં નાકે નિર્મળ મોતી. ખીર ખાંડ મદ સકરા આરોગો અંબે માય, અગર કપૂરે તારી ખરું આરતી સેવક જન શિર નમાય. તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવાધિ દેવા, સકલ વિશ્વમાં તું છે માતા કરું તારી સેવા. માના શરણ થયા પ્રતિપાદ પહોંચી મનની આસ, કુશળ સેમ રાખજો માં સર્વને એમ કહે ત્રિપુરા દાસ રે. ઓખા હરણ કડવું બીજું, હું તો શ્રી પુરુષોત્તમ શિર નામું, હું તો સકળ પદાર્થ પામું. વામું વામું રે દુઃખ સખર કુળી વર તણા રે, દુઃખ સકળ વામું કુળી વરના સુણતા પાતક જાય. ઓખા હરણ જે સાંભળે મહારોગ થકી મુકાય, તાવ તર્યો એકાતર્યો ન ચડે તેની કાય. ભૂતનો ભણકારો તેને ન આવે સપનામાંય, પરીક્ષિત પૂછે કહો ને સકલજી ઓખાનો મહિમાય. કોણ રીતે થયો આખો અનિરુદ્ધનો વિવાય, પ્રથમથી તે નવમે સુધી કહ્યા મને નવ સ્કંધ, હવે દસમની કહો કથા જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીધી કીધી વાયો મધુરો વસ, પ્રથમ મારી પૂતનાને પછી પછાડ્યો કંસ. પછી પધાર્યા દ્વારિકામાં પરણ્યા છે બહુરાણી, 16 સહસ્ત્ર રાણી તેમાં અષ્ટ કરી પટરાણી. તેમાં વડા જે રૂક્ષ્મણી પ્રદ્યુમન તેના તન, પ્રદ્યુમનના અનિરુદ્ધિ કહીએ કર્મ કથા પાવન. આર્ધ બ્રહ્મા સૃષ્ટિ કરતા મરીચી જેના તન, મરીચીના સુત કશ્યપ કહીએ હરણ્ય કશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદ તેને વહાલા શ્રી ભગવંત, પ્રહલાદનો સુત વિરોચન બળી રાય તેનો તન. બળી તણો સુત બાણાસુર જેનું મહારુદ્ર ચરણે મન. એક સમયે ગુરુ શુક્ર આવ્યા ત્યારે બોલ્યા વચન,
અહો ગુરુજી કહો ને તપ મહિમાય. શુક્ર વાણી બોલ્યા તું સાંભળને જગરાય. 3 લોકમાં ભોળા શંભુ આપશે વરદાન. મધુવનમાં જઈ તપ કરો આરાધો શિવ ભગવાન રે. ઓખા હરણ કડવું ત્રીજું. રાય તપ કરવાને જાય રે, એ તો આવ્યો મધુવન માય રે. કીધું નિમ સંચન સ્નાન રે, ધર્યું શિવજુ કેરું ધ્યાન રે. રાય બેઠો છે આસન વાળી રે, કર જમણા જપ માળા ઝાલી રે. માળા ઘાલ્યા સુગ્રીએ કાન રે, તોય આ રાધે શિવ ભગવાન રે. રુધિરમાં સુકાઈ ગયું રે, શરીર સુકા કષ્ટવત થયું રે. મહાતપિયો કેમે ન બોલે રે, એના તપથી ત્રિભુવન ડોલે રે. વળતી બોલ્યા શંકર રાય રે, તમે સાંભળો ઉમિયા માય રે. એક અસુર મહાતપ સાથે રે, મારું ધ્યાન ધરીને આરે ધે રે. કોને કહીએ જેના બાપ રે, તે તો માંડી બેઠો મહાજાપ રે. તમે કહો તો વરદાન આપું રે, કહો તો પુત્ર કરી થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાતો સુનો સુલપાણી રે. દૂધ પાઈને ઉછેરીએ એ સાપ રે, આગળ ઉપજાવે સંતાપ રે. ભેદ ભસ્માંગદનો લહ્યો રે, વરદાન પામીને પુઠ્ઠર થયો રે. વરદાન રાવણને તમે આપ્યા રે, તેણે જાનકીનાથ સંતાપ્યા રે. માટે શ્રી શિખામણ દીજે રે, ભોળા રૂડું ગમે તે કીજે રે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયા માય રે. સેવા કરી ચઢાવે જળ રે, તેને કાયા કરું નિર્મળ રે. સેવા કરી ચઢાવે સુગંધ રે, બુદ્ધિ કરું ધન ધન રે. જે કોઈ ચઢાવે બીલીપત્ર રે, તેનું ધરાવું સોનાનું છત્તર રે. સેવા કરી વગાડે ગાલ રે, તેને કરી નાખું ન્યાલ રે. નારી પાણીએ બુદ્ધિ તમારી રે, આપતા નવ રાખીએ વારી રે. હું તો ભોળા નાથ કહેવાવું રે, હવે કપટી નાથ કેમ થાવું રે. એવું કહીને ચાલ્યા ભોળા નાથ રે, મૂક્યો બાણાસુર શિર હાથ રે. તું તો જાગ્યા બાણાસુર રાય રે, તેને વરદાન આપે શિવ રાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો સોણિતપુરનું રાજ રે. શિવ માંગુ છું વારંવાર રે, મને આપો કર 1000 રે. કર એક એકો એવો કીજો રે, 10 સહસ્ર હસ્તી તણું બળ દીજો રે. અસ્તુ કહીને શિવ વર આપ્યો રે, બાણાસુરને પુત્ર કરીને સ્થાપ્યો રે. વરદાન પામી વળ્યો બાણાસુર સોણિતપુરમાં જાય. વનના વાસી પશુરે પંખી, તે લાગ્યા વહી વાય. કોઈ નવ દીઠું સાંભળ્યું, જેમ વૃક્ષ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વે દીઠો બાણાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નામે રાય તને ઘર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણ્યા રાજન, દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર. દેશ દેશના નાઠા જાય, સૂરજે વળકતી સાંગ આપી બાળતણા કરમાય. જીતી સુરને પાછો વળ્યો મળ્યા નારદ મુન. પ્રણામ કરીને પાયે લાગ્યો તેને સમજે રાજન. ઓ નારદજી ના થયું મારું કામ. એકે જોધા ન મળ્યો સ્વામી, પહોંચે મનની હામ. નારદ વાણી બોલ્યા, તું સુણ બાણાસુર રાય. જેને તુજને હાથ આપ્યા, તે શિવ શું કર સંગ્રામ. ઓખા હરણ કડવું પાંચમું. કૈલાસ પર્વત જઈ રાજાએ ભીડી મોટી બાત. જળ માહી જેમ નાવ ડોલે, એમ ડોલે ગિરિનાથ.
ટોપ કવચને ગદા ફરસી કકડાટ બહુ થાય. એને સમજે ઉમિયાજી મનમાં લાગ્યા બહેવાય. જઈને શંકરને ચરણે નિમાયા ઓહો ઓહો શિવરાય. સાને કાજે બીહો પાર્વતી આવ્યો બાણાસુર રાય. સોનિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર 1000 વળી માગવા શું આવ્યો છે અંધતણો કુમાર. સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક યોદ્ધા મુજને આપો યુદ્ધ કરવા સમર્થ. આવો શિવ આપણે બે વઢે આપ આવ્યા મારી નજરે. ફટ ભૂંડા તું એ શું બોલ્યો ખોટી હદ આ તજ રે. ઓખા હરણ કડવું છઠ્ઠું. તે તો તારે વન કહેમે ઉપજાવ્યો છે એક. જે કર છેદન કરીને તારા કરશે કટકા અનેક. તે તો સ્વામી કેમ કહું જાણું ચિંતા મુજને થાય. લે બાણાસુર જા હું આપું એક આ ધ્વજાય. જ્યારે એ ભાંગી પડશે ત્યારે કર તારા છેદાય. રુધિર તનો વરસાદ વરસે તારા નગર મોજાર. ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળ્યો બાણાસુર સોનિતપુરમાં જાય. એક સમય મહાદેવ કહે મારે તપ કરવાનું મન. તેને સમય ઉમિયાએ માંડ્યું અતિ ઘણું રુદન. ઓહો શિવજી જન મારો કેમ જાય. મારે નથી એકે બાળક તો કહો વેલ સી થાય. મહારુદ્ર વાણી બોલ્યા લે આ મારું વરદાન. તું એક પુત્ર ને એક પુત્રી ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નહવાને બેઠા વિચાર્યું મન માય. શિવના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ. બે બાળક મેલું બારણે તે બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અધડ ધડ્યું રૂપ. હાથ ચરણને ઘૂંટણ પાણી ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી દેશે પરમ વિશાળ. શોભા તેની શું કહું કંઠે ઘૂઘરમાળ. પહેલા કર્મા જળ કમંડળ બીજે મોદિક આહાર. ત્રીજા કર્મા ફરસી સોહે ચોથે રે જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માતા. એની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યારૂપ. શોભા તેની શું કહું સુખદેવજી કહે સુન ભૂત. શેથો ટીલડી રાખડી અંબોડી વાકી મોડ. કંઠ કપોળ અને કામિની તોડે મોડા મોડ. કોથળી ફૂલ વેલણ ડાબલી રમતા નાના ભાત. કંકુ પડો નાડા છરી તે આપ્યો લઈને હાથ. પરીક્ષિતને સુખદેવજી કહે કુંવારી કન્યા જે રે. ઘર સાચવવાને બાળકો બે પ્રગટાવ્યા તે રે. ઓખા હરણ કડવું સાતમું. દેવી નાવણ કરવા બેઠા નારદ આવ્યા ત્યાં. બાળકને જોઈને નાઠ્યા ગયા શિવ છે જ્યાં. નારદ ચાલી આવ્યા મધુવન તત ખેવ. ઓરે શિવજી નફટ ભૂંડી ટેવ. વન વગડામાં ભમતા હિંડો માથે ખાલો ધૂળ. આ ધતુરો વિજયા ચાવો કરમાલ્યો ત્રિશૂળ. તમે રે વનમાં તપ કરો ને ઘરે ચાલ્યું ઘર સૂત્ર. તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા પુત્ર. મહાદેવ ત્યાંથી પરવાર્યા કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા આડી ધરી જષ્ટિકાયા. અલ્યા જટિલ જોગી ભસ્મ અંગે દિશંતો અદ્ભુત. આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂત. વચન આવું સાંભળીને કોપાયા શિવરાય. લાતો ગળદા પાટું મૂકી આવ્યા ઘરની માય. ગણપતિનો ગળદો પડે બ્રહ્માંડ ભાગી જાય. ત્રિલક તો ખડ પડવા લાગ્યું. આથી શું કહેવાય. ત્યારે શિવજી કોપાયાને ચડી મનમાં રીસ. કોપ કરીને ત્રિશૂલ મેલ્યું છેદ્યું ગણપતિનું શીશ. માગસર વધી ચોથને દહાડે પુત્ર માર્યો તર્ત. તે દહાડથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાય.
તેથી ચતુર્થીને દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નાય. ઓખા બેઠીથી બારણે તે નાસી ગઈ ઘર માય. લવન કોટડીમાં જઈને પેઠી મનમાં વિચારી, ભાઈના કકડા કીધા માટે મુજને મારી નાખશે. મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમિયા મન. નેત્ર ઉઘાડીને નિરખ્યું ત્યાં દીઠા પંચવંદન. વસ્ત્ર પહેરીને ઉમિયા કહે છે, કેમ આવ્યા મહાદેવ? આક ભાંગ ધતુરો ચાવો નફટ ભૂંડી ટેવ. નાતા ઉપર શું દોડ્યા આવો સમજો નહીં મન માહે. બે બાળક મેલ્યા બારણે કેમ આવ્યા મંદિર માહે. છાની રહે તું પાપણી મેં જોયું પારખું બધું. આટલા દહાડા સતી જાણતો પણ સર્વ લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી એવું તારું કામ. પાર્વતીજી તમે રાખ્યું હિમાચળનું નામ. વચન એવું સાંભળીને ઉમિયાજીને ઉઠી જ્વાળા. કાલે તમે કહી ગયા હતા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરે નીચું જોયું મનમાં વાત વિચાર. તારી પુત્રી તો નાસી ગઈ, તારો પુત્રને આવ્યો મારી. ઓખા હરણ કડવું આઠમું. વાડી વિના ઝૂરે વેલડી, વાછરું વિના ઝૂરે ગાય. બાંધવ વિના ઝૂરે બેનડી, પુત્ર વિના ઝૂરે માય. ધન ધાન્ય અને પુત્ર, પુત્ર જ આગેવાન. જે ઘર પુત્ર ના નિપજ્યો તેના સુને બળે મશાન. પુત્ર વિના ઘર પાંજરું, વન ઉભા અગ્નિ બાળીશ. શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્રો ક્યાંથી પામીશ. બોલો હો બાળા હો ગણપત, બોલો હો બાળા ટેક. ઉમિયાજી કરે છે રુદન, હો ગણપત. શિવ સાને માર્યો મારા તન, હો ગણપત. શિવ પુત્ર વિનાની માય, હો ગણપત. તેને સંપત્તિ પાધરે જાય, હો ગણપત. તે તારણાથી હળવી થાય, હો ગણપત. ત્યારે શિવજીને આવ્યું જ્ઞાન, હો ગણપત. મેં તો આપ્યું હતું વરદાન, હો ગણપત. પેલા નારદિયાનું કામ, હો ગણપત. જૂઠા બોલે છે એનું નામ, હો ગણપત. એને વાત કરી સર્વ જૂઠી, હો ગણપત. હું તો તપથી આવ્યો ઉઠી, હો ગણપત. મેં તો માર્યો તમારો તન, હો ગણપત. આ ઉગ્યો સો ભૂંડો દીન, હો ગણપત. નદી ભૃંગી મોકલ્યા તે પહેલી પોળે જાય. હસ્તી એક મળ્યો માર્ગમાં, તે શિરે કીધો ખાય. ગજનું મસ્તક લાવીને ધડ ઉપર મેલ્યું. ગગડીને હેઠું બેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભ સ્થળ, વરવા એના દાંત. આગળ એને સૂંઢ મોટી, લાંબા પહોળા કાન. દેવમાં જાશે શું પોસાશે, અપાર મુજને દુઃખ. દેવતા સર્વ મેણા દેશે, ધન પાર્વતીને કુખે. ઓખા હરણ કડવું નવમું. રૂપ ગણોને વાદ પાડ્યા ચાલ્યા રાજદ્વાર. ગુણને આપ્યા બેસણા, પછી રૂપને કર્યા જુહાર. રૂપ તો આપ્યા શિવે નાગરા, કોઈ જોગી અભૂત. ચતુરાઈ દીધી જે ચારણા, વળી કોઈ રજપૂત. પુણ્ય વિના ધન ક્યાં કામ કો, ઉદક વીણ કુંભ. એ દો વસ્તુ કુછ ન કામ કી, જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી, ગુણ ન દિયો લગાર. રૂપ તમારું પાછું લો, રૂપ ગુણ વીણ છે ભાર. ઓખા હરણ કડવું દસમું. પંથથી જ્યારે ચાલે ગામ, પહેલું લે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જહાં, પ્રથમ ગણપતિ સમરે તે હે. સૌભાગ્યવતી શણગાર ધરે, ગણપતિ કેરું સમરણ કરે. સોની સમરે ઘટતા ઘાટ, પંથી સમરે જતા વાટ. પંચવદનના દેહરામાય પહેલી પૂજા ગણપતિની થાય. એ વિના મુજને પૂજે તો સર્વ મિથ્યા થાય. સાને કાજે રૂવે પાર્વતી, સાને લોચન જોડે. જેને ઘરે વિવાહજન થશે, ત્યારે બેસશે ઘીને ગોળ રે.